હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પ્રોટીનથી ભરપૂર મગના લાડુ. આજકાલ બધાને શરીરની નબળાઈ, આંખોની દ્રષ્ટિ, માઇગ્રેન, લોહીની ઉણપ આ બધી જ બીમારી સતાવે છે. તો બસ આ લાડુ રોજ ખાઈ લ્યો તો મોંઘામાં મોંઘા પ્રોટીન પાવડરથી વધારે ફાયદા થશે. તમે બધા જ લાડુ ખાધા હશે પણ ક્યારેય મગના લાડુ નહીં ખાધા હોય. મગના લાડુ બહુ જ ટેસ્ટી અને હેલ્ધી હોય છે. તો ચલો ખૂબ જ હેલ્ધી ટેસ્ટી મગના લાડુ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા ખૂબ જ ફાયદાકારક મગના લાડુ બનાવવા માટે મગને આપણે ફોતરા સહિત 1 કપ મગ લઈશું. આને તમે ફણગાવીને ખાશો તો પણ ખૂબ જ ફાયદા કરશે. મગને કાપડની પોટલીમાં બાંધ્યા વગર ફણગાવવાની રીત મેં મારી ચેનલ પર આગળ અપલોડ કરેલ છે. જો તમારી પાસે મગ ના હોય તો મગની દાળ પણ લઈ શકો છો. ફોતરાવાળી દાળ હોય તો તે બેસ્ટ, પણ ફોતરાવાળી પણ ના હોય તો ફોતરા વગરની મગની દાળ પણ લઈ શકો છો. હવે મગને પેનમાં ઘી વગર કોરા શેકી લઈશું. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સતત હલાવતા રહીશું. અત્યારે મગનો કલર ગ્રીન છે. જેમ જેમ તે શેકાશે એટલે તેનો કલર ચેન્જ થશે ત્યાં સુધી શેકીશું. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો મગના દાણા ઉપરથી કાળા થવા લાગશે અને અંદરથી કાચા રહેશે. એટલે ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને સતત હલાવતા રહીશું. આજની વેરાયટી એકદમ ઓછા ખર્ચમાં અને ઓછા સમયમાં બનીને તૈયાર થશે અને બધાને જ ભાવશે તેવી સુંદર અને હેલ્ધી બનશે. 4 થી 5 મિનિટ જેવું થયું છે. મગનો કલર ચેન્જ થઈ ગયો છે અને ખુશ્બુ પણ સરસ આવવા લાગી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈશું. મગ આપણા ઠંડા થઈ ગયા છે તો તેને મિક્સર જારમાં પીસીને પાવડર તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ બારીક પાવડર નથી કરવાનો, હલકો બારીક પાવડર તૈયાર કરવાનો છે. તો મગનો પાવડર તૈયાર છે. હવે એક પેનમાં 1 ચમચી દેશી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે તેમાં કાજુ બદામ અને કિસમિસને ફ્રાય કરીશું. બસ કિસમિસ ફૂલી જાય ત્યાં સુધી ફ્રાય કરીશું. તો ડ્રાયફ્રૂટ ફ્રાય થઈ ગયું છે તો તેને પ્લેટમાં લઈ લઈએ. ફરી તેમાં 1 ચમચી ઘી નાખીને ઘી ગરમ થાય એટલે મગને પીસીને પાવડર તૈયાર કર્યો છે તેને શેકી લઈએ. ગેસની ધીમી આંચ પર સતત હલાવતા રહીશું. ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની. જો તમને લોટ કોરો લાગે તો થોડું ઘી નાખવાનું. મગની મીઠાઈમાં ઘીનું પ્રમાણ વધારે હોય તો જ મીઠાઈ સ્વાદિષ્ટ બનશે. આપણે થોડો ગ્રીન ફૂડ કલર નાખીશું. કલર નાખવો બિલકુલ ઓપ્શનલ છે. સારી રીતના મિક્સ કરી દઈએ. 2 ચમચી દૂધની મલાઈ નાખીશું. તેને સારી રીતના મિક્સ કરીને હજી તેને પકાવીશું. જેમ જેમ ગેસની ધીમી આંચ પર શેકીશું તેમ તે સ્વાદમાં સુપર બનશે. મગના લાડુ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે, સાથે સાથે હેલ્ધી પણ છે.
લગભગ 4 થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. મલાઈ નાખીને પણ 2 મિનિટ શેક્યો છે, તો કુલ 5 મિનિટ તેને શેક્યો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે લાડુને ફ્લેવરફુલ બનાવવા માટે થોડો ઇલાયચી પાવડર ઉમેરીશું. પોણો કપ દળેલી ખાંડ ઉમેરીશું. 1 કપ મગ તો પોણો કપ દળેલી ખાંડ. તમે ઘરમાં રહેલ કોઈ પણ કટોરીનું માપ લઈ શકો છો. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈએ. જો તમને મિશ્રણ થોડું કોરું લાગે તો થોડાક ઘીને ગરમ કરીને ઉમેરવું. મિશ્રણ હલકું ગરમ છે તો તેના લાડુ બનાવી લઈએ. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી લાડુ બને છે. આ રીતના આપણે બધા જ લાડુ તૈયાર કરી લઈશું. તો તૈયાર છે પ્રોટીનથી ભરપૂર હેલ્ધી ટેસ્ટી મગના લાડુ. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ લાડુની ખાસ વાત તો એ છે કે તે ઝડપથી ખરાબ નહીં થાય. આપણે આમાં પાણીનો ઉપયોગ નથી કર્યો એટલે. તો ધ્યાન રાખવાનું, પાણી બિલકુલ નહીં ઉમેરવાનું. તો છે ને બાકી લાજવાબ લાડુ, સ્વાદમાં તો સુપર ટેસ્ટી. એક લાડુ તમને બતાવું તો એકદમ દાણેદાર અને મુલાયમ લાડુ બનીને તૈયાર થયા છે. જેટલા દેખાવમાં સુંદર છે તેટલા જ ખાવામાં સુપર ટેસ્ટી છે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.